नमो अरिहंताणम्, नमो सिद्धाणम्, नमो आयर्याणम्, नमो वज्जायाणम्, नमो लोए सव्वसाहुणम्। मन वचन कर्म से पवित्र हो, मन वचन कर्म से पवित्र हो, वो चरित्रवान ही यहाँ महान है, वो चरित्रवान ही यहाँ महान है, वो चरित्रवान ही यहाँ महान है, पवित्र तन रखो, पवित्र मन रखो, पवित्र मन रखो, पवित्र मन रखो, पवित्र मन रखो। ओंकारं बिंदु संयुक्तं नित्यं ध्यायन्ति योगिनः कामदं मोक्षदं चैव ओंकाराय नमो नमः। अज्ञानतिमिरांधानां ज्ञानांजनशलाकया चक्षुः उन्मीलितं येन तस्मै श्री गुरवे नमः। स्वाध्याय मां श्री आत्मानुशासन नो स्वाध्याय आपणे करी रह्या छीए। गई काले 106 गाथा विचारी हती। केवा जीवने उत्तम पदनी प्राप्ति थाय, अहियाँ तो छेक मोक्षनी बात करी छे आचार्य महाराज छे। आपने पण अंतिम ध्येय तो मोक्षनु राखवानु छे, पण ए पहला तो घणी बधी स्टेजीस वच्चे छे, एटले आत्मसिद्धिनो प्रारंभ 42 गाथा सुधी कर्यो नथी। मतार्थी लक्षण छोड़े, आत्मार्थी लक्षण ग्रहण करे, अने एवो आत्मार्थी जीवते सद्गुरुनी वाणी तेने यथार्थपणे झीलवाने, एनो मर्म पामवाने ए योग्य बने छे। अहीं कहे छे आचार्य देव के कया जीव ने परम कल्याणनी प्राप्ति थाय। गुजराती साथे जे बोली शके ते हरिगीत छंद छे। ऊंची कक्षानी साधना आचार्य देव बतावे छे, आपणे आपणी कक्षा प्रमाणे ए समझवानी। यतने दया दम त्याग पंथे प्रगुण तू जो संचरे, वच के विकल्प अतीत एवो परम मुक्ति पद वरे। यत्ना पूर्वक सत्याविस्मो पाठ छे मोक्ष माळानो। यत्ना पूर्वक जागृति पूर्वक
प्रमाद छोड़ीने सावधानी थी, उपलक्ष्य थी, साची समझण सहित, साची समझण सहित शू शू करवू, आपणे शू करिए तो आपणुं कल्याण थाय, ए वस्तुओ आचार्य भगवान आपणने कहे छे। पहली बात कहे छे दया। प्रसिद्ध छे दया धर्म को मूल है, पाप मूल अभिमान, एम सामान्य मनुष्य पण जाने छे। दयानी अगत्य श्री मोक्ष माला ना प्रैक्टिकल पहला पाठ थी आपणे जाणी शकीए छे। आम तो पहलो पाठ तो वाचना ने भलामण छे, पण एक्चुअल पहलो पाठ कयो छे सर्वमान्य धर्म, एमां पहली बे कड़ीमां दया धर्मनी वात कृपाळु देवे करेली छे, ए बराबर आपणा मगजमां अंदर ठसावी। जाणीए तो छीए પણ અંદરમાં બેસતું નથી, અથવા કોક વાર થોડું બેસે છે પણ ઘડીએ ઘડીએ ભૂલી જવાય છે, કે ઉતાવળતી ને એટલે આમ થઈ ગયું, હું તો ભૂલી જ ગયો। તો ભગવાન કહે છે ભૂલી જ જાય વારંવાર તો ભૂલનો ભોગ ભોગવવો પડે, એટલે ભૂલની સજા ભોગવવી પડે। જેને યાદ હોય તો સાથે બોલે, धर्म तत्व जो पूछु मने तो संभळावो स्नेह तने, जे सत सकळ नो सार सर्व मान्य सहुने हितकार। एम कहीं पछी पहली भगवान नी वात कहे, भाख्यो भाषण मां भगवान धर्मन बीजो दया समान, अभय दान साथे संतोष द्यो प्राणी ने दळवा दोष, अभय दान साथे संतोष द्यो प्राणी ने दळवा दोष। दया બીજાને દુઃખ ન દેવું, કોઈને હેરાન ન કરવા, કોઈનું અપમાન ન કરવું, કોઈની નિંદા ન કરવી, એ વગેરે આપણે સામાન્યપણે જાણતા હોઈએ છીએ, પરંતુ એને વિશેષ પ્રકારે જાણવું, જેમ હું આત્મા છું તેમ આ પણ આત્મા છે, એમ અંતરમાં માનવાથી ને જાગૃતિપૂર્વક વર્તવાથી ધીમે ધીમે તાત્વિક દયાનો ઉદય થાય છે, અને એવી દયા, એવી સાચી કરુણા, એવી સાચી મૈત્રી એના દ્વારા જ ઊંચી કક્ષાની સાધના પ્રાપ્ત થઈ શકે છે। જ્યાં સુધી બધાયની સાથે વાંધો પડે, ઘરમાં પણ કોઈની સાથે ન બને, પડોશીમાં પણ ન બને, ફ્રેન્ડ સર્કલમાં લોકો કે ભાઈ હવે એની વાત ન કરતા, નકામો ગરમ થઈ જશે તો પછી કંઈક બધી બાજી બગડી જશે, એવું થાય એ બતાવે છે કે આપણામાં કંઈક મોટી ખામી છે। અને પછી ધીમે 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 એ મૈત્રી ભાવ સત્ય ધર્મમાં જીનેન્દ્ર વર્ણીજીએ એનું સરસ વર્ણન કરેલું છે, આમ તો શાંતિપદ દર્શનમાં પણ તેનું વર્ણન કર્યું છે, સમજવા જેવું છે, યાદ રાખવા જેવું છે, પ્રેક્ટિકલ છે। સારલો કે ધોત્યું, આપણે ધોયા અને આપણે
જરા ચોમાસાની સીઝન છે ને જલ્દી સુકવવા છે તો શું કરીએ છીએ? એટલી ખબર નથી, પહોળું કરી નાખો, એકદમ પહોળું કરી નાખો, 8 મીટર 9 મીટર, અને એનાથી જલ્દી હોય તો આમ બે જણે સામસામા આમ આમ કરવાનું એટલે હવા ઉડી જાય, અને પછી જરા ગરમ ઇસ્ત્રી હોય એટલે લગાવી દેવાની, એ તરત તૈયાર થઈ. એમાં તમે શું સવામાં? સાદી વાત છે, આટલું સમજતા નથી તમે? તો દુનિયામાં તો ઘણો હોશિયાર છે, દુનિયામાં તો ઘણો હોશિયાર છે, પણ પરમાર્થને સમજતો નથી. એટલે જીવન કેવી રીતે જીવે છે જગતના જીવો? હું મારું બંને ખોટા. હું છું એ તો એને ખબર નથી, એ તો શરીરને હું માને છે, અને મારું જે પોતાનું નથી એને પોતાનું માને. એટલે સામાન્ય સમાજમાં ઋષિ મુનિઓ અને આચાર્યોએ પણ એવી વ્યવસ્થા કરવી કે આ માય એમ કરે છે, ગુજરાતમાં હું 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 કરે છે, તો હવે 22-23 વર્ષનો થાય ને એટલે એને લગ્ન કરાવી દો. એટલે પહેલા મેને બદલે હવે અમે એમ બોલે, મેને બદલે હવે એમ કે અમે, એટલે મેં કરતો તો થોડો ચૂપ થાય, અમે પછી અમે માંથી આગળ જો આપણે થઈ જાય, મે નહીં અમે. ઓ મે ઓ વત્તા મેં કુછ નહીં. આવું જે માને છે તો દુનિયામાં સર્વોત્તમ પુરુષ થાય છે એમ ભગવાને 16 કારણ ભાવનામાં સમ્યક દર્શન પછી અને સમ્યક દર્શન પહેલા બંને વખતે કીધું છે. 16 કારણ ભાવના જે છે એમાં દર્શન વિશુદ્ધિ પહેલી છે અને વિનય સંપન્નતા. પણ સમ્યક દર્શન થાય કોને? 8 પ્રકારના અભિમાન જાય તો સમ્યક દર્શન થાય. ઇટ્સ ફિક્સ્ડ. એમાં કોઈ પણ ધર્મના કોઈ પણ મહાત્મા ને માટે આ લાગુ પડે છે? આવું કઈ જૈન ધર્મ મહાવીર ભગવાન કહે છે એવું નથી. દયાની વાત ચાલે છે, અને જીનેન્દ્ર વર્ણીજી મહારાજ પૂર્વાચાર્યોનો આશ્રય લઈને કઈ રીતે આપણામાં દયા આવે એની એક પ્રેક્ટિકલ રીત આપણને શીખવે છે, જેને અનુકૂળ આવે તેને ગ્રહણ કરવી, પ્રયોગ કરવો. એટલે હું કરતો તો પછી અમે બોલવા માંડ્યો, પછી આપણે બોલવા માંડ્યો, પછી આપણે બધા એમ બોલવા માંડ્યો. એટલે કે પોતાના ઘરના સભ્યો ઉપરાંત કાકા, બાપા, મામા, માસી, ફુવા, ફોઈ વગેરે, અને મિત્રો અને દૂરના સ્વજનો વગેરે. એનાથી પછી આગળ ગયો એટલે ફ્લેટમાં જેટલા રહે છે 100-150, તમારા ભાઈ મુંબઈમાં તો 50-60-70 માળનું મકાન હોય તો અમે એને ઊભી પોળ કહીએ છીએ. પહેલા આમ પોળ હતી, હવે આમ પોળ થઈ ગઈ. અને પછી આખો એરિયા હોય ભાઈ, તમારે જે હોય તે વેસ્ટર્ન સબર્બ્સ હોય કે સેન્ટ્રલ સબર્બ્સ હોય કે સેન્ટ્રલ બોમ્બે હોય, સાઉથ બોમ્બે તમે કહો છો એને, બધા એમ કરતા કરતા આગળ વધતો આખું નગર, આખો દેશ, અને પછી જય જગત વિશ્વધર્મ. જેટલો પોતાનો પ્રેમ વિસ્તારીએ તેટલો કલ્યાણ માર્ગ પ્રાપ્ત થાય. માટે દયા પાળવી તે માત્ર કોઈ દુઃખને દુઃખ ન આપવા માટે નથી, પરંતુ પોતાનો મોહ કૃશ કરવા માટે છે. જેમ પેલું ધોત્યું કે સાડીમાંથી પાણી કાઢી નાખવા માટે એને ફેલાવ્યું, તેમ પોતાનો જે મોહ છે એને ફેલાવે સમજણપૂર્વક,
तो मोह मटी जाए। मोह माइनस स्वार्थ इक्वल टू प्रेम, मोह माइनस स्वार्थ इक्वल टू प्रेम, अने ए पछी आगळ वधी जाए। जेने मोटा मोटा महान आचार्यो अपरमत योगीश्वरो पण इच्छे छे त्यां आपणे दया पूरी करी नाखीशुं। शास्त्री तो बधाने खबर छे। सुप्राणिया संसार नासन मित्र मुझ वाहला थजो, सदगुण मा आनंद मानो मित्र के वैरी हजो, वगैरे। अने आचार्य देवे जे समाधि प्राप्त करवा माटे अहींया छेल्लू ई गाथामां छेल्ली समाधिनी वात करेली छे। ए प्राप्त करवा माटे शरूआत क्यांथी करे छे आचार्य देव? सौ भूत मा समता मने को साथ वैर मने नहीं, आशा खरे खर छोड़ीने प्राप्ति करूं छु समाधिनी। क्रम छे, जेनामां दया न होय एने समाधि थई जाय एवुं न बने बापा। एटलो बधो कूणो थई जाय छे। કૃપાળુ દેવે તો એને પહેલી ભૂમિકામાં જ મૂક્યો છે। 138મી ગાથામાં પહેલું વિશેષણ મુમુક્ષુનું મૂક્યું છે, અને અંતિમ સંદેશમાં પણ જે ત્રણ પ્રકારે સાધક જીવોનું વર્ણન કર્યું એમાં પ્રથમ જે કક્ષાનું વર્ણન છે એ બોલીને આપણે આગળ ચાલીએ। મંદ વિષયને સરળતા सह आज्ञा सुविचार, करुणा कोमलता गुण प्रथम भूमिका धार। कहते हूँ मुनि थईश ने त्यारे दया पाड़ीश, तो अत्यारे तारे क्रूरता राखवीश, अत्यारे तारे अदया क्रूरता राखवीश। आपणे अत्यारे जेटली दया પાળી શકાય એટલી દયા પાળવી જોઈએ, એનું નામ યત્ના। આગળ આવ્યું, બાકી દયા મોટો વિષય છે, અત્યારે એ પ્રસ્તુત નથી। પણ સામાન્યપણે શ્રાવક માટે આરંભી, ઉદ્યમી અને વિરોધી ત્રણ હિંસા માત્ર યત્ના પૂર્વક કરી શકે, એની યત્ના કરી શકે। અને ત્રસ જીવોની સંકલ્પી હિંસાનો એ ત્યાગ કરી શકે જો એણે અણુવ્રત લીધું હોય તો। ત્રસ જીવ એટલે હાલી ચાલી શકે ને આંખેથી દેખી શકાય તેવા જીવો, તેની હિંસા ન કરવાનો એ સંકલ્પ કરી શકે, બાકીની એનો યત્ન કરે, બાકી પૂરી પાડી શકે નહીં। આરંભી, ઉદ્યમી અને વિરોધી, ભારત ઉપર આક્રમણ થાય તો લડવા જવું જ જોઈએ, એનો કોઈ ઉપાય નથી, એનો કોઈ ઉપાય નથી। ઘરમાં રાંધવું જ જોઈએ, માટે કે સાહેબ આપણે રાંધીએ ને તો હિંસા થાય, એટલે અમે ઘેર રાંધતા જ નથી। મેં ઘેર રાંધે ને તો મુનિ, એટલાથી મુનિ ન થવાય હો, હા મુનિ તો જુદું છે, આ તો વાત સમજવા માટે। માટે આપણે તો રાંધવું જ પડે, કારણ કે આપણે ખાવા એક વાર જોઈએ છે, ચાર વાર જમીએ છે, એના કરતા વધારે વાર ઘણી વાર। તો દયા, અહીંયા કહે છે આચાર્ય, હે ભવ્ય, તું પ્રયત્ન કરીને સરળ ભાવથી, ઘણો જ અગત્યનો ગુણ છે, અંતરની સચ્ચાઈ, અંતરની સચ્ચાઈ અને જેવું હૈયે તેવું હોઠે અને જેવું હોઠે તેવું હાથે એમ પ્રયત્ન કરવો જોઈએ। મનમાં તો બીજું છે, ખોટી ખોટી બહારમાં આવો આવો પધારો પધારો કહે છે, ને અંદરમાં રસોડા જે કહે છે, ને આ ટપકી પડે 11 વાગે, હા પીવડાવી દે ચા, ભાઈ જલ્દી જાય ઘર ભેગા થઈ જાય,
શું પણ તું કરે, એવું શા માટે કરે છે? એના કરતા જેટલો પ્રેમ છે તેટલો જ બતાવો. પરત પધારો, શું લેશો? માયાચાર કરવો નહીં, સરળ સ્વભાવ દરેક બાબતમાં. આ તો મહેમાનોની બાબતમાં નથી, કોઈ પણ પ્રકારના વ્યવહારની અંદર જેટલો સરળ સ્વભાવ હશે તેટલું જીવનું જલ્દીથી કલ્યાણ થશે. અને તે એટલે સુધી કે ઉત્તમ મુમુક્ષુ માટે પણ એની જરૂર કહી છે. બધી કક્ષાના મુમુક્ષુઓમાં કૃપાળુદેવે સરળતા મૂકી છે. પુષ્પમાળાથી ચાલુ કરી છે, પ્રજ્ઞાએ કરીને સરળતા સિવાય હોય તો તે ઉત્તમ ફળને દેનાર છે. ત્યાંથી કરીને છે અંત. અંતિમ સંદેશમાં પણ એ કીધું હમણાં બોલ્યા, મંદ વિષયને સરળતા, સરળ ભાવથી દયા. આ દયાની આપણે વાત કરી, સર્વ જીવો સાથે સહજ સમજણ પૂર્વકની મૈત્રી, બધા જીવોને મારા જેવા જ છે માટે મારે સૌની સાથે સૌમનસ્ય છે, સૌમ્યતાથી વર્તવું છે, એવો ભાવ ધીમે ધીમે કેળવીએ તો એક એક ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય. પત્રાંક 301 માં ચાર આજ્ઞા જે છે એમાં પહેલી આજ્ઞા એ કરી છે, જગત આત્મરૂપ માનવામાં આવે, જગત આત્મરૂપ માનવામાં આવે. આ આપણા જેવા લોકો માટે સાદી ભાષામાં કીધું છે. આ વિદ્વાન લોકો એને એમ કે છે, દ્રવ્ય દ્રષ્ટિવાન બનો, પર્યાય દ્રષ્ટિ છોડો, દ્રવ્ય દ્રષ્ટિવાન બનો, પર્યાય દ્રષ્ટિ છોડો. વિદ્વાન લોકો એમની ભાષામાં વાત કરે, આપણે સાદી ભાષામાં. અને આ સમસ્ત ભારતીય સંત પરંપરાની આ વાત છે. ગઈકાલે ભજન સંભળાવ્યું હતું ગુરુ નાનકનું, જબ સે સાધુ સંગત પાઈ બિસર ગઈ સબ આપ પર આય, ઘટ ઘટ મે જો સાઈ રમતા કટુક વચન મત બોલ રે તો હે પિયા મિલેંગે. તો એ દયાની વાત સામાન્ય થઈ. એનાથી આગળ જે ભાવ દયા છે એ અભ્યાસીઓએ વાંચી લેવી. પુરુષાર્થ સિદ્ધિ ઉપાયમાં બતાવેલી છે. અપ્રાદુર્ભાવ ખલુ રાગાદિનામ ભવતી હિંસા તેષામ એવ ઉત્પત્તિ હિંસા ઇતિ જિનાગમસ્ય સંક્ષેપઃ. પણ અત્યારે આપણે એમાં ડિટેલ જતા નથી, કારણ કે દયા આપણો વિષય નથી આખો, પ્રાસંગિક એક. એનું નામ ભાવ દયા, નિશ્ચય દયા. ઇન્દ્રિય દમન, ઇન્દ્રિય શબ્દ છે ને ઇન્દ્ર ઉપરથી આવે, ઇન્દ્ર એટલે આત્મા, અને ઇન્દ્રિય એટલે આત્માની હાજરી બતાવનાર નોકરો, આત્માની હાજરી બતાવનાર નોકરો છે. પણ આપણે ઘેર ઊંધું થઈ ગયું છે. અત્યારે રાજા આ બધા છે, આ રાજા થઈ ગયા છે, આ રાજા છે, આ રાજા છે. અને આત્મા તો કે સાહેબ, આત્મા મને આત્મા ફાત્મા કહો છો તમે, આ તમારા મનની ઉપજ લાગે છે. હું તો આમ દૂર વઘાર થતો હોય ને તો કહી દઉં કે શેનો વઘાર થયો. હા, મારી બાજ જેવી આંખો છે, આમ જોઉં ને તો કોઈ ન જોઈ શકે, 7 કિલોમીટરથી હું કહી દઉં કે આ સમડી છે કે ગીધ છે કે કોણ છે. હું કઈ તમારે જેવો નથી. ઇન્દ્રિયોનું અભિમાન કરે છે, ઇન્દ્રિય જ્ઞાનનું અભિમાન કરે તે અજ્ઞાની કહેવાય. ઇન્દ્રિય જ્ઞાન તે તો પરાવલંબી જ્ઞાન છે, અંતર્જ્ઞાન, આત્મજ્ઞાન, સહજ જ્ઞાન, જ્ઞાન સ્વભાવ. તો ઇન્દ્રિય દમન, અહીંયા દમન શબ્દનો અર્થ આગળ ઉપર જે લીધું છે, પ્રયત્ને કરીને અને ભવ્ય જીવને કહે છે. તો દમનનો અર્થ છે કે એનું લંપટપણું નિવારવું. આપણા માટે એનું લંપટપણું નિવારવું એટલે દમનનો ખરો અર્થ અહીંયા અને આપણા માટે વિવેકપૂર્વકનું શમન.
विवेक पूर्वक नु नियमन, डिस्क्रिमिनेटिव चैनलाइजेशन, डिस्क्रिमिनेटिव चैनलाइजेशन ऑफ द एक्टिविटीज ऑफ द सेंसेस। बाकी तो मुनिराज महापुरुष हो एमनो इंद्रिय संयम पूर्ण छे। 12 प्रकार नो संयम कहो छे ते तो मुनिराज पाले छे। आपने एटलो पाली शकिए नहीं पण आपने एनी भावना करी शकिए। 5 इंद्रियो, 1 मन अने 6 प्रकारना प्राणियोनी दया, एम 12 प्रकारे मुनिनो संयम होय छे। पण आपणे आपणी अपेक्षाए पाळवा मांगिए तो ફરીથી એનું એ જ આવશે, કારણ કે નિશ્ચય ધર્મ તો એનો એ જ છે કે આજે દાળ ને રોટલી જ કરેલા છે કે કઈ વાંધો નહીં, જે છે તે બરાબર છે। આજે કપડાને ઇસ્ત્રી કરવાની રહી ગઈ છે, કઈ વાંધો નહીં, પણ હવે ધ્યાન રાખજો આપણો ધંધો એવો છે ને કે આપણે ઇસ્ત્રી વાળા કપડા પહેરવા પડે। ઇન્દ્રિય દમન કરવું કેવી રીતે? સંતોષ, સહજ મિલાસો દૂધ બરાબર, માંગ લિયાસો પાણી, છીન લિયાસો ખૂન બરાબર, ગોરખ બોલ્યા વાણી। થોડું થોડું સહન ન કરે તો મુમુક્ષુતા આવે નહીં। લાઇટ જતી રહે અને 5 મિનિટમાં ગરમ થઈ જાય, શું તમે આ જનરેટર રાખતા નથી? હા, આ પ્રમાણે કે વ્યવસ્થા હોવી જોઈએ તમારા લોકોને, કઈ શાંતિ રાખો। બહુ પહેલાના જમાનામાં તો એવું એક કઈ ગાયન પણ આવતું હતું, ઠંડી ગરમી એક ઢાંચે મેં ઢાલ, જગ મેં ચલે પવન કી ચાલ। સાઈઠ ઉપર ના હશે એમને યાદ, ચલે પવન કી ચાલ, જગ મેં ચલે પવન કી ચાલ, એમાં એ બધું આવતું હતું। સરદી ગરમી આ બધાને અત્યારે ભોગવાદ ભૌતિકવાદ તેનું અંધ અનુકરણ થવાને લીધે વધારે ને વધારે ઇન્દ્રિયો બહેકે એવા પ્રકારના સાધનો સમાજમાં વધતા જાય છે અને લોકો એમાં રાજી થતા જાય છે। વી હેવ ધ હાઈએસ્ટ સ્ટાન્ડર્ડ ઓફ લિવિંગ, ખૂબ ઈચ્છા કરો અને ખૂબ ઈચ્છાઓ પ્રમાણે ભોગવો। ભારતીય સંસ્કૃતિ એથી વિરુદ્ધ કહે છે। બુદ્ધ ભગવાનનું તો સેન્ટ્રલ સૂત્ર છે, તણ્ણા એવ દુઃખમ, તૃષ્ણા એ જ દુઃખ છે। માટે બહુ તૃષ્ણાઓ વધારવાની જરૂર નથી। કહેવું સહેલું છે, કરવું અઘરું છે, પણ આપણે આપણી અપેક્ષાએ થોડું થોડું કરવું જોઈએ। અત્યારે આપણે અહીંયા આવીએ, કોઈ નિવૃત્તિ ક્ષેત્ર, તીર્થ ક્ષેત્ર વગેરે, આપણા કપડાં સાદા હોય, આપણું ભોજન પણ સાદું હોય, આપણું બોલવું પણ સાદું હોય, આપણું વાહન પણ સાદું હોય, પછી એમાં અપવાદ બે છે, અતિવૃદ્ધત્વ હોય અથવા મોટો રોગ હોય તો અમુક પ્રકારની એના કન્સેશન્સ છે, એ ગુરુગમથી સમજવા। અને એ કુનકુન સ્વામીએ પણ એક્સેપ્ટ કરેલા છે, હો પ્રવચન સાર ચરણાન યોગ ચુલિકા મેં ઉત્સર્ગ માર્ગ ભી બતાયા હૈ ઓર અપવાદ માર્ગ ભી બતાયા, બરાબર। પણ એ ગુરુગમથી અત્યારે આપણે એ વાત ડિટેલમાં જવું નથી, જેને જાણવું એને ઇત્ય ઈ પર જોવો કળશ પ્રવચન સાર, ઇત્યેવમ ચરણમ પુરાણ પુરુષૈ જુષ્ટમ વિશિષ્ટાદરે ઉત્સર્ગાદ પવાદ તસ્ચ વિચરત બહુવિ પૃથક ભૂમિકામ આક્રમ્ય ક્રમતો નિવૃત્તિ મતુલામ કૃત્વા યતિ સર્વતો ચિત્સામાન્ય વિશેષ ભાસિની નિજ દ્રવ્યે કરોતુ સ્થિતિમ।
તો ઇન્દ્રિય દમનની વાત કહે છે આચાર્ય દેવ. થોડી થોડી એની અસર તો આવવા માંડી છે. પર્યાવરણનું રક્ષણ કરવા માટે વડ, પીપળો, લીમડો આ બધા વાવો, વૃક્ષો વાવો અને વૃક્ષોનું છેદન રોકો અને પેટ્રોલ ને કેમિકલ્સનું પોલ્યુશન ઘટાડો. પણ એ તો માત્ર આરોગ્યની દ્રષ્ટિએ કહેવામાં આવે છે. એનાથી આગળ જઈને જે તીર્થંકર ભગવાન અને ઋષિમુનિઓ અને આચાર્યોએ જે કહ્યું છે એ જીવન પદ્ધતિ, તેનાથી જ જીવને સુખ છે. હમણાં ભાઈ તમે ગણી દું ને કઈ અમેરિકાનો કેટલામો નંબર આવે છે સુખમાં? 46મો નંબર આવે છે. આ તો સામાન્ય વાત છે. માટે ઇન્દ્રિય દમન, એને માટે અભ્યાસીઓએ 68મો પાઠ વાંચવાનો, અને મન એ પણ ઇન્દ્રિય છે, એને માટે 100મો પાઠ વાંચવાનો. શિક્ષા મોક્ષ માળા શિક્ષા પાઠ 68 અને મોક્ષ માળા શિક્ષા પાઠ 100. દયા ઇન્દ્રિય દાન મોટો વિષય છે, પણ આપણી અડધી સમજણ છે. આપણે એમ ને સાહેબ હું દાન આપું તો આ બધા સુખી થાય, સાહેબ હું દાન આપું ને એટલે આ બધાને જરા સગવડ થાય, એવું નથી. ભગવાનની વાત સમજો નથી જીવ. અનુગ્રહાર્થમ સ્વસ્ય અતિસર્ગો દાનમ. આપણે દાન કરીએ તો પહેલા આપણું કલ્યાણ થાય. આમાં લોભ સર્વ પાપનો બાપ લોભ છે. જે સમજણપૂર્વક દાન દે છે તે પોતાનો લોભ ઘટાડે છે. જેણે લોભ ઘટાડ્યો એ જીવન જીતી ગયો. જેણે પોતાના જીવનમાં લોભ ઘટાડ્યો તે જીવન જીતી ગયો. માટે દાન કરવાથી આ બધાનું સારું થાય ને સાહેબ, આ લોકોને ખાવા નથી, આ લોકોને અગવડ છે, તો બધું તમે આ દાન આપું છું એટલે તમે બધા સુખી થજો. લે હાલ, હે તું જાણે છે તે 10% જ સત્ય છે. 90% તો બીજું પોતાના કલ્યાણ માટે દાન કરવાનું છે. દાન કરીએ તો પોતાનો લોભ ઘટે તો ઉત્તમ સત્પાત્રતા આવે. પછી તો એનો વિસ્તાર દાનનો જાણી લેવો. પણ બીજું સૂત્ર જે મૂક્યું છે આચાર્ય દેવે એ પણ જાણવું. વિધિ દ્રવ્ય દાતૃ પાત્ર વિશેષાત તદ વિશેષઃ. માટે વિધિપૂર્વક દાન આપવું, યોગ્ય વસ્તુનું દાન આપવું, પોતે દાતારના ગુણો પ્રાપ્ત કરવા અને આ લોક અને પરલોકની ઈચ્છા વગર દાન આપે તો 1000 ગણું, 1,00,000 ગણું, 1,00,000,000 ગણું પાછું મળે છે. એનાથી પણ વધારે. હો, તમારું મેથેમેટિક્સ ત્યાં કામમાં નહીં આવે. સાહેબ તમે કઈ બુદ્ધુ લાગો છો. 1 રૂપિયાનું દાન કરે અને 10 કરોડ રૂપિયા એને એના જેટલું પુણ્ય બંધાય. પણ એ તો બાય પ્રોડક્ટ છે, ઈચ્છે નહીં તો. પણ યશ માટે, કીર્તિ માટે અથવા બીજા કોઈ વસ્તુ દુનિયાની પ્રાપ્ત કરવા માટે જ જે દાન આપે છે તો એ દાન આ તે હલકી કક્ષાનું છે. એનાથી યથાયોગ્ય ફળની પ્રાપ્તિ થતી નથી. બાકી આપણા જેવા તો શું દાન આપે? દાન તો ખરું આચાર્ય ભગવાન આપી શકે. અભયદાન અને જ્ઞાનદાન આપણે બધા આપીએ એ તો ઠીકા ઠીક. ખરેખરું દાન તો અભયદાન, સર્વજીવોનું કલ્યાણ. સર્વજીવો કો, આઈ એમ નોટ અફ્રેડ ઓફ એનીબડી એન્ડ આઈ નેવર ફ્રાઇટન ઇવન ઇન ડ્રીમ એની ક્રીચર ઓફ ધ વર્લ્ડ. આઈ એમ નોટ અફ્રેડ ઓફ એનીબડી એન્ડ આઈ ડોન્ટ ફ્રાઇટન એની ક્રીચર ઇન ધ હોલ યુનિવર્સ બીકોઝ ઓલ આર માય ફ્રેન્ડ્સ. અને જ્ઞાનદાન એ તો જે આત્માના અનુભવમાંથી ઝબોળીને જે એમની વાણી અને એમની કલમ બતાવે છે તે ભવ્ય જીવોને
उत्तम फल देनारी छे एम आचार्य भगवाने कहूं छे। सर्वज्ञानी भगवंतोए कहूं छे, सादी भाषा में ज्ञानार्णव में कहूं छे, भगवान जे ज्ञानदान आपे छे आचार्य महापुरुषो महाज्ञानी पुरुषो जे ज्ञानदान आपे छे ए केवू छे, तो एने माटे पांच शब्दों वापर्या छे। प्रबोधाय विवेकाय हिताय प्रशमाय च सम्यक् तत्वोपदेशाय सताम सुक्ति प्रवर्तते। याद राखो, आवी भगवान नी वाणी छे, आवी साचा संतो नी अनुभव वाणी एने कहे छे। ए कोई चोपड़ी में जोईने गोखेलू तैयार करेलू बोले छे, एमने ज खबर नथी कि विषय कयो छे। आओ भाई, जे विषय ते बधो विषय एक ज छे, समतामा आवो, बधाय विषय एक, विवेक पूर्वक शांत स्वभाव प्राप्त करवो, ते आपनुं ध्येय छे। अने छेल्ली वात, ध्यान समाधि नी परंपराना मार्ग मां प्रवृत्त थई जा, ते मार्ग तने निश्चय थी कोई एवा सर्वोपरि पद ने मोक्ष ने प्रमाणशे के जे वचन थी अनिर्वचनीय अने समस्त विकल्पों थी रहित छे। ध्यान अने समाधि, सादी भाषा में ध्यान तो शास्त्री बधा जाने छे, आर्त ध्यान, रुद्र ध्यान, धर्म ध्यान, शुक्ल ध्यान, अथवा तो आज्ञा विचय, अपाय विचय, विपाक विचय, संस्थान विचय, एवी बधी वात बधा, एवरी वन इज वेल कॉन्वर्सेंट। सारा विचारो निरंतर करवा, सारा विचारो निरंतर करवा, सारा विचारो एटले परमात्मान विषेना विचारो, सद्गुरु विषेना विचारो, सद्धर्म विषेना विचारो, अने वैराग्य अने संयम वधे एवी चार भावनाओ अने बार भावनाओ, आवा बधा विचार निरंतर करवा। एमा दुकान परे कराय, रसोड़ामां पण कराय, भले एने पछी विचार कहेवाय, त्यां ध्यान शब्द न वपराय। त्यां ध्यान शब्द वापरवो होय तो मन वचन कायाना ने स्थिर करीने बेसवू जोईए, पण सारा विचार, सारा विचार, सारा विचार, एने माटे कई कोई अमुक जग्याए साहेब होईए त्यारे एवू कई नहीं, भाव स्मरण दुष्ट विचारो, खोटा विचारो, दुखदायक विचारो, पापमय विचारो, एने बने एटला आपणे दूर करवा, अने एटला माटे जिंदगीने आपणे नवा ढांचामां ढाळवी जोईए। एमणे अंत मंगल रूपे लईए ध्यान, एमांथी पछी समाधि कहे छे। सम अधि, वेन द मेंटल एक्टिविटी बिकम्स in a unique equilibrium, when the mental activity comes within the limit of unique equilibrium, it is known as equanimity. Samadhi. ये तेरे विषय न थे, एक सहज समाधि छे, एक सविकल्प समाधि छे, एक निर्विकल्प समाधि छे, एक निर्बीज समाधि छे, अने एक अनंत काल रहे एवं समाधि ना फलरूप अरिहंत सिद्ध पदनी जे शुक्ल ध्यान ना फलरूप जे प्राप्त थाय छे, ए समाधि नू फल अनंत ज्ञान अथवा मुक्ति छे। तो आ प्रकारे आपणे जागवानू छे, अने आवा गुणों आपणा जीवन मां लाववाना छे। आ शिबिर कई मात्र आव्या ने आ सांभळी लीधुं, कई थोड़ी नोट बनावी, पण भाईए हमणा कीधुं ए नोट अहींया पण बनाववानी छे। ए प्रकारे आपणे ज्यारे करीए त्यारे आपणुं जीवन ते पवित्र बने। ए एक मिनिटमां धून बोलीए
એટલે ઝીલી અને સમાપ્તિ કરીએ. ધ્યાન અને સમાધિ એમ જે બોલ્યા અને આગળ જે દયા ઇન્દ્રિય દમન વગેરે જે લીધું એનું ઉપસંહાર. કેટલે સુધારે વૃત્તે કેટલે બગાડે, કેટલે સુધારે વૃત્તે કેટલે બગાડે, કયા પટે ચાલી રહી જિંદગી નિગાડે, કયા પટે ચાલી રહી જિંદગી નિગાડે, પ્રભુ પંથ પામવાને પાટા બદલાવજો, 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 આ જિંદગીના ચોપડામાં સરવાળો માંડજો, આ જિંદગીના ચોપડામાં સરવાળો માંડજો, જિંદગીના ચોપડામાં સરવાળો માંડજો, આ જિંદગીના ચોપડામાં સરવાળો માંડજો, આ જિંદગીના ચોપડામાં સરવાળો માંડજો, આ જિંદગીના ચોપડામાં સરવાળો માંડજો, સર્વ થા સહ સુખી થાઓ, સમતા સહ સમાચરો, સર્વત્ર દિવ્યતા વ્યાપો, સર્વત્ર શાંતિ વિસ્તરો, ઓમ શાંતિ શાંતિ શાંતિ, સદગુરુ દેવ કી, પરમ કૃપાળો દેવ કી, લોકનાથ કી જય, સબ સંતન કી જય, આનંદ